બેન ઇન્દ્રવદન પટેલ છે. હું ધોળકાથી આવું છું. મને પગમાં સખત દુખાવો રહેતો હતો ને અચાનક મારે ચાલવાનું બંધ થઈ ગયું. પછી હું આ હોસ્પિટલમાં આવી અને ડૉક્ટરની સલાહ લીધી તો ડૉક્ટરે કહ્યું કે તમારે ઓપરેશન કરવું પડશે એટલે રાહત થઈ જશે. પછી અમે નિર્ણય લીધો અને અમે બુધવારે દાખલ થઈ ગયા અને મારું ઓપરેશન પણ થઈ ગયું. ઓપરેશન એ બહુ સરસ રીતે થઈ ગયું અને ડૉક્ટરનો સહારો બહુ સરસ હતો અને હું ચાલી શકું છું, બેસી શકું છું, ઊભી થઈ શકું છું, જાતે બધું કરી શકું છું. સ્ટાફ પણ બહુ સારો છે, બધાએ સરસ સહકાર આપ્યો છે અને ડૉક્ટરનો સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. ડૉક્ટર કર્ણવ પંચાલને ખૂબ ખૂબ આભાર, સ્ટાફનો પણ આભાર. બરાબર.